જય સોમનાથ. દીકરી કાળજા કેરો કટકો. લેખક અનામી. ગુજરાતી સાહિત્ય જગતની એક અમર રચના દાદ બાપુની આ કવિતા એટલે એક અણમોલ રતન, જેની કોઈ પંક્તિ એવી નથી કે આ સારી છે, આ એનાથી સારી કહી જ ન શકાય. બસ એક અણમોલ હીરાઓને એક દોરમાં પરોવેલી માળા. જ્યાં સુધી ગગનમાં સૂર્યચંદ્ર છે તેમ ગુજરાતી સાહિત્યમાં આ કવિતા પ્રકાશમાન રહેશે. એક બાપના દર્દને ઘૂંટીને એકે એક શબ્દ દાદ બાપુએ લખ્યો છે. આવા યુગ સંતને કોટી કોટી વંદન. કોઈ પણ પિતા દીકરીની વિદાય સહન ના કરી શકે. દીકરીની વિદાય સમયે દરેક પિતાની આંખો આંસુથી ભરાઈ જાય, કારણ દીકરી કાળજાનો કટકો છે. આ રચના સાંભળીને તો જેની ઘરે દીકરી ના હોય ને એની આંખોમાં પણ આંસુ આવી જાય, હૈયું ભરાઈ જાય. કદાચ બાપ દીકરીના પ્રેમની આ પરાકાષ્ઠા છે. એનું કવિ દાદ બાપુએ અદ્ભુત કવિતામાં શબ્દ ચિત્રણ કર્યું છે. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, મમતા રૂવે જેમ વેળુમાં વીરડો ફૂટી ગયો. છબતો નહીં જેનો ધરતી ઉપર પગ ત્યાં થીજી ગયો, ડુંગરા જેવો ઉમરો એણે માંડરે ઓળંગ્યો. બાંધતી નહીં અંબોડલો બેની ઈ મરને છૂટી ગયો, રાહુ બની ઘૂંઘટડી મારા ચાંદને ગળી ગયો. આંબલી પીપળી ડાળ બોલાવે હે બેના એકવાર હામું જો, અરે ધુમકા દેતી જે ધરામાં ઈ આરો અણહર્યો. ડગલે પગલે માર્ગ એને સો ગાઉનો થયો, ધારથી હેઠી ઉતરી બેની મારો સૂરજ ડૂબી ગયો. લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, દાદ હું જોતો રહ્યો. જાન ગઈ જાણે જાન લઈ હું તો સૂનો માંડવળો. કવિ દાદ બાપુ. જય સોમનાથ.